अस्तु मा सद्गमय तमस्तु मा ज्योतिगमय मृत्योर्मा अमृतं गमय। ओम शांति शांति शांति। एकाग्रता अने ध्यान ए विषय पर आपणे 151 चर्चाओ जे करी छे तेमा आपणे जोयुं के एकाग्रता आपणा जीवनना प्रत्येक क्षेत्रमां सफलता माटे केटली आवश्यक छे अने तेवी ज रीते दैनिक जीवनमां सुख शांति माटे ध्याननुं केटलुं महत्व छे। एकाग्रता अने ध्यान केवी रीते एकबीजा साथे संकळायेला छे, परिपूरक छे एकबीजाना, अने ए बन्ने वच्चेनुं सूक्ष्म अंतर शुं छे ए पण आपणे जोयुं हतुं। आजे जीवनना विभिन्न क्षेत्रों में एकाग्रता ध्याननुं महत्व केवी रीते वधी रह्युं छे, देश विदेश में, इंग्लेंड में, अमेरिका में, हॉलेंड में, यूरोपना विभिन्न देशों में, केटली बधी शैक्षणिक संस्थाओं में, केटली बधी यूनिवर्सिटी में ध्यान एक कम्पलसरी सब्जेक्ट बनी रह्यो छे। ध्याननुं महत्व तेओ शैक्षणिक क्षेत्र में हवे स्वीकार करी रह्या छे, एनी पण आपणे चर्चा करी हती। बिजनेस स्कूल मैनेजमेंट नेधरलैंड्स हॉलेंड में कुंडलिनी योग ए लोकोए ए कोर्स दाखल कर्यो छे। रिधम ऑफ मैनेजमेंट पुस्तक में एनी आखी वर्णना आपवामां आवी छे। आ बधी वातो पण आपणे करी हती ने केवी रीते विभिन्न क्षेत्रों में एकाग्रता ध्यान ए महत्वनो विषय हवे बनी रह्यो छे। खरेखर तो स्वामी विवेकानंद जेम कहे छे तेम आ केळवणीनो एक अविभाज्य अंग, आ सिलेबसनो एक अविभाज्य अंग होवू जोईए, पण अत्यार सुधी आपणी मोटा भागनी शैक्षणिक संस्थाओमां शक्य नथी बन्यो। अने एटला ज माटे ज्यारे ज्यारे बहार जवानुं थाय छे देशना विभिन्न भागोमां दरेक जग्याए, पछी युवा सम्मेलनो होय के भक्त सम्मेलनो होय, युवा शिबिर होय के आध्यात्मिक शिबिर होय, दरेक जग्याए एकाग्रता अने ध्यानने लगता प्रश्नो ज वधु होय छे एम अमारो अनुभव छे। अने एटला ज माटे आपणे अहीं विस्तारथी एकाग्रता अने ध्याननी चर्चा करी रह्या छीए। अने आपणे ए पण कह्युं हतुं के आ एकाग्रता अने ध्यान ए साधनानी जे प्रक्रिया छे, पतंजलि योग सूत्र प्रमाणे अभ्यास वैराग्याभ्याम तन्निरोधा, अने ए ज वात श्री कृष्ण भगवद्गीतामां कहे छे, अभ्यास एने तो कौंतेय वैराग्यने च गृह्यते। आ अभ्यास अने वैराग्यना जे बे मुख्य उपायो एकाग्रता ध्यानना कह्या, तो आ जे बे मुख्य उपायो एनी साधना ए सरल नथी, समय सापेक्ष छे, धैर्य सापेक्ष छे। धैर्यपूर्वक आपणे आ अभ्यास करवो पड़शे, अने पतंजलिनी भाषामां सतु दीर्घकालेन निरंतर सत्कार्यो सेवितो दृढ़भूमिः, निरंतर एनी साधना करवी पड़शे, अभ्यास करवो पड़शे, दीर्घकाल सुधी करवा माटे तत्पर रहेवू पड़शे। ए आपणने निराश करवा माटे नथी कि भाई तमने इंस्टंट समाधि नहीं मळे थी आपणे निराश थई जईए, ए माटे नहीं, पण आपणने साधनामां वधु उत्साहपूर्वक धैर्यपूर्वक लागी रहेवा माटे, सज्ज थवा माटे, उत्साह आपवा माटे थईने आ वात छे, जेथी आपणे बे चार दिवस साधना कर्या पछी जो तरतो तरत एनुं फळ न मळे तो आपणे निराश न थई जईए। एटला माटे ए पहेलेथी ज कह्युं छे के मननो स्वभाव ज चंचळ वानर जेवो चंचळ छे। एनी उपमा स्वामी विवेकानंदे कही छे के एक वानर एने ए स्वभावथी चंचळ हतो, एमां एने दारू पावामां आव्यो, वधु चंचळ थई गयो, वधु कूदका मारवा मंडी गयो, अने एमां पछी एक વિછીએ ડંખ માર્યો તો વધુ ચંચળ થઈ ગયો, અને બાકી હતું તો એક ભૂત એના માથામાં સવાર થઈ ગયો, અને પછી તો જુઓ ઉછળ કૂદ। આપણા બધાનું મન એવું જ છે, એક તો સ્વભાવથી જ મન ચંચળ હોય છે, ગાંડા હાથી જેવું છે। શ્રીમાં શારદાજી કહે છે મન કેવું છે, ગાંડા હાથી જેવું। હાથી તો મસ્તો પણ એ વ્યવહાર કરે
એ જ્યારે ચાલે ત્યારે આપણને ખબર ન પડે, અને પાછો જે ગાંડો હાથી હોય તો પછી જુઓ એ કેટલું નુકસાન કરી શકે. તો ગાંડા હાથી જેવું આ મન ઉન્મત્ત હંમેશા હોય છે, અને એમાં પછી આ ઈચ્છારૂપી દારૂ ઢીંચવા પછી તો પછી વધારે ઉછળકૂદ થઈ જાય છે. એના પછી આ ઈર્ષ્યારૂપી ડંખ, વીંછીનો ડંખ મારે ત્યારે ફરી પાછું આ વિભિન્ન પ્રકારની કામનાઓ, ઈર્ષ્યા, દ્વેષ, આ બધી જે વિભિન્ન પ્રકારના દુર્ગુણો જ્યારે આવે ત્યારે વધુ મન ચંચળ થઈ જાય, અને પછી અહંકારરૂપી ભૂત જ્યારે માથા પર સવાર થાય ત્યારે આ વધુ ઉછળકૂદ થઈ જાય. આવા ચંચળ મનને નિગ્રહિત કરવો, એકાગ્ર કરવું એ કોઈ સાધારણ વાત નથી. અને એટલા માટે થઈને આપણને જો ધ્યાનમાં બેસતી વખતે મન એકાગ્ર ન થતું હોય તો ધ્યાનનો અભ્યાસ છોડવો ન જોઈએ, આપણે લાગી રહેવું જોઈએ. હરીશે લાગી રહો રે ભાઈ તોર બનત બનત બની જાય. મીરાબાઈનું આ ભજન શ્રી રામકૃષ્ણ ક્યારેક ક્યારેક સંભળાવતા કે ભાઈ લાગીને રહેવું પડે. ખાનદાની ખેડૂત, બે પ્રકારના ખેડૂતની વાત શ્રી રામકૃષ્ણ કહે છે. એક તો હોય છે ખાનદાની ખેડૂત, એ પહેલેથી જ બાપ દાદાના જમાનાથી જ એ ખેડૂત છે, અને બીજો છે એ છે એ મોડર્ન ખેડૂત, એ આધુનિક ખેડૂત. એને જોયું કે ભાઈ આવી સબસિડી મળે છે ફર્ટિલાઇઝરમાં, અને વિભિન્ન પ્રકારની આ ખેડૂતો માટે જમીન માટે લેન્ડ સીલિંગમાંથી એક્ઝેમ્પશન મળે છે, અને સરકારની એ યોજના છે, ચાલો આપણે લાભ ઉઠાવીએ, આપણે થોડી ખેતી કરીએ. અને એક વર્ષ વરસાદ ન આવ્યો, બીજો વર્ષ વરસાદ ન આવ્યો, નુકસાન થઈ ગયું, આ જા એના કરતાં ભાઈ આપણે પહેલાં જ આપણી ઇન્ડસ્ટ્રી સારી હતી, છોડી દે છે. પણ જે ખાનદાની ખેડૂત હોય છે એ ત્રણ વર્ષ સુધી દુષ્કાળ આવ્યો તો એને ખબર છે કે ભાઈ મારે તો ખેતી જ કરવાની છે, એ ખેતી છોડતો નથી, અને પછી એમાંથી જ એ ફાયદો ઉઠાવે છે. તો એવી જ પ્રકારે શ્રી રામકૃષ્ણ કહે છે બે પ્રકારના સાધક હોય છે. એક પ્રકારના સાધક એ કોઈથી પાસે સાંભળીથી આવ્યા છે, ભાઈ જોડો ધ્યાનનો અભ્યાસ કરવાથી આવી રીતે આમાં મળશે, મનની શાંતિ મળશે, આમ થશે તેમ થશે, થોડીક ઇન્ટ્યુટિવ ફેકલ્ટી પણ ડેવલપ થઈ જશે, થોડીક બીજાના મનની વાત પણ સમજી શકશું, આમ ઘણી બધી વાતો સાંભળી, હાલો ભાઈ હાલો આપણે પણ ધ્યાનનો અભ્યાસ કરીએ. ચાર પાંચ દિવસ કર્યો, અરે કાંઈ થતું નથી, ઉલટાનું મન આડોવડે ચક્કર ચક્કર ચડે છે, છોડી દો. આ છે આધુનિક સાધકો. પણ જે ખાનદાની સાધક હોય છે એ ધૈર્યપૂર્વક સાધનામાં લાગી રહે છે અને એ લોકોને એનું ફળ જરૂર મળે છે. એટલું જ નહીં, કહે છે સ્વલ્પમ અપ્યસ ધર્મસે ત્રાયતે મહતો ભયાત. એ સ્વલ્પ પણ જો એનો અભ્યાસ કર્યો હોય તો એ મહાન વિપત્તિમાંથી રક્ષા કરે છે. કર્મયોગ વિશે જે વાત છે એ જ વાત રાજયોગ વિશે પણ એટલી જ લાગુ પડે છે, સાધનાના દરેક ક્ષેત્રમાં લાગુ પડે છે. અને એટલા જ માટે આપણે કહ્યું હતું કે ધૈર્યપૂર્વક આપણે આ સાધનામાં લાગી રહેવું પડશે. અને આપણે ઇક્વેશન આપ્યું હતું, સી ઇઝ ડાયરેક્ટલી પ્રપોર્શનલ ટુ પી, વેર સી ઇઝ ઇક્વલ ટુ કોન્સન્ટ્રેશન ઓફ માઇન્ડ એન્ડ પી ઇઝ ઇક્વલ ટુ પ્યોરિટી ઓફ માઇન્ડ. મન જેટલું શુદ્ધ બનશે એટલું આપણું મન એકાગ્ર બનશે, અને આ મનની શુદ્ધતા એક બે દિવસની વાત નથી. મનની શુદ્ધતામાં જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે મનના વિભિન્ન સ્તરો છે, કોન્શિયસ માઇન્ડ, અનકોન્શિયસ માઇન્ડ, સુપર કોન્શિયસ માઇન્ડ, ચેતન મન છે, અચેતન મન છે, અથવા અવચેતન મન, સબકોન્શિયસ માઇન્ડ. પહેલાં એ સબકોન્શિયસ માઇન્ડ અવચેતન મન કહેતા હતા, પણ હવે આજકાલના મોડર્ન સાયકોલોજીસ્ટ એને જ અનકોન્શિયસ માઇન્ડ કહે છે કે અચેતન મન. તો ચેતન મન, અચેતન મન અને એ સુપર કોન્શિયસ માઇન્ડ, અતિચેતન મન, તો મનના વિભિન્ન સ્તરો છે. તો જે અચેતન મનમાં કેટલા બધા જાતના સંસ્કારો, કેટલી બધી જેથી ગ્રંથિઓ બંધાયેલી છે એનું શુદ્ધિકરણ, ચેતન મનનું શુદ્ધિકરણ જ કેટલું બધું કઠિન છે. તો પછી આ જ્યારે શુદ્ધિકરણની પ્રક્રિયા શરૂ થાય છે તો જ્યારે તળાવમાં શરૂઆતમાં તો લાગે છે જળ બહુ સારું છે, પણ જ્યારે એને વલોવાય છે, અંદરથી બધો કાદો બહાર પડે છે, ત્યારે આપણે ડરી ન જવું જોઈએ. ધીરે ધીરે ડિસિલ્ટિંગ ઓપરેશન કરવું જ પડશે એકવાર, નહીં તો શરૂઆતમાં એમ લાગશે કે આ બહાર ઢોળવાથી, જળ ઢોળવાથી ફાયદો નથી, બહાર કેટલું સુંદર જળ દેખાય છે, પાછું આપણે એને હલાવશું, પાછો ગંદુ કચરો બહાર આવશે, એના કરતાં રહેવા દો. પણ એ રહેવા દો તો એ કચરો એમને રહેશે અને આપણે પણ એમને રહેશું. તો એ સાધનાની પ્રક્રિયા, વોલવવાની પ્રક્રિયા તો આપણે શરૂ કરવી જ પડશે. નિર્ભય થઈને બહાદુરીપૂર્વક આ બધો સામનો કરવો પડશે, અચેતન મનનો સામનો કરવો પડશે. ધ્યાનની પ્રક્રિયા એ ધૈર્યપૂર્વક લાગી રહેવી પડશે, અને આ પ્રક્રિયા, આ શુદ્ધિકરણની પ્રક્રિયામાંથી પસાર થવું પડશે. અને આ શુદ્ધિકરણ માટેની વાત કરી, આહાર શુદ્ધૌ સત્વશુદ્ધિ, સત્વશુદ્ધૌ ધ્રુવાસ્મિતિ. એ શુદ્ધિકરણ માટેની જે પ્રક્રિયા આપણે એક ઇક્વેશન આપ્યું, અને એટલા જ માટે પતંજલિ પણ કહે છે કે યોગશ ચિત્તવૃત્તિ નિરોધ, ચિત્તવૃત્તિનો નિરોધ એ જ યોગ છે. તો આ ચિત્તવૃત્તિ નિરોધ જે અંતિમ સ્થિતિ છે સમાધિની સ્થિતિ,
ये तो आठमो सोपान छे, एना पहला यम, नियम, आसन, प्राणायाम, प्रत्याहार, धारणा, ध्यान अने पछी समाधिमाथी जवानी वात छे। संपूर्ण निरोध, संपूर्ण एकाग्रता मननी, एना पहला आ बधा पगथियामांथी पसार थवू पड़े। अने यम अने नियम जे छे ए शुद्धिकरणनी प्रक्रिया छे। यम अने नियम आपणा जीवनमां जेम जेम आवशे तेम तेम शुद्धिकरण, चित्त शुद्धिनी प्रक्रिया पूरी थशे अने एवी रीते आपणे ध्यान माटे प्रस्तुत थशुं, त्यारे आपणा माटे ध्यान सहज बनी शके। અને ધ્યાન સહજ બનશે પછી સમાધિ સહજ બનશે। અત્યારે ઘણા લોકોને એવી ફેશન થઈ ગઈ, સાધો સમાધિ સહજ સમાધિ ભલી, એ ગીત સાંભળવાની બહુ મજા આવે છે, આપણે સીધા એકદમ સહજ સમાધિમાં ચાલ્યા છે। અરે પહેલાં સમાધિ સહજ સમાધિની વાત પછી છે, પહેલાં ધ્યાન સહજ બને પછી સમાધિ સહજ બને। અને ધ્યાન સહજ બનવા કરતાં પહેલાં ધ્યાન ધારણા તમારી સહજ બને, ધારણા સહજ બનતા પહેલાં પ્રત્યાહાર તો સહજ બને। અત્યારે તો મોટા ભાગના આપણે લોકો પ્રત્યાહાર જ કરીએ છીએ, આપણે એનું નામ ધ્યાન આપીએ છીએ, બહુ સુંદર નામ આપીએ છીએ, પણ ટેકનિકલી સ્પીકિંગ આપણે જ્યારે ધ્યાન કરતા હોઈએ છીએ ત્યારે પ્રત્યાહારનો જ પ્રયત્ન કરતા હોઈએ છીએ। પ્રત્યાહારનો અર્થ છે પ્રતિ આહાર, વસ્તુઓ તરફ, વિભિન્ન વિષયો તરફ મન જે જાય છે એને પૂરું પાછું લાવવું પોતાના જે ધ્યેય તરફ, ઈચ્છિત એકાગ્ર જેના પર, જે વિષય પર આપણે કરવા માંગીએ છીએ એ વસ્તુ પર પાછું લાવવું, એનું નામ છે પ્રત્યાહાર, પ્રતિ આહાર। તો આખો સમય ધ્યાનનો મોટા ભાગનો આ પ્રત્યાહારમાં જ જાય છે। મન પાછું ભાગે અને પાછું કરીને ડાયું ડમરું થઈ, ભાઈ ડાયું ડમરું થઈ જાય, મનાવી મનાવીને પાછું લાવીએ, વળી પાછું બીજી તરફ ભાગે, પાછું લાવીએ, આનું નામ પ્રત્યાહાર છે। અને આપણે કહીએ છીએ અમે અડધી કલાક ધ્યાન કર્યું, પણ એ ટેકનિકલી સ્પીકિંગ પ્રત્યાહાર છે। એ પ્રત્યાહારથી જ્યારે ધીરે ધીરે આગળ વધીએ ત્યારે સ્ટેજ આવે કે જ્યારે આપણે પ્રત્યાહાર કરતાં કરતાં એક સ્ટેજ આવી ગઈ કે 12 સેકન્ડ સુધી એક જ વૃત્તિ ઉપર, કોઈ એક જ વૃત્તિ ઉપર લાગ લગાટ આપણું ધ્યાન ગયું। કેવી રીતનું? તો ઉદાહરણ આપે છે કે દીપશિખા, કોઈ પણ જાતનું વાયુનું કંપન નથી અને છતાં જે દીપશિખા જલે છે, વાયુના કંપન વગર કોઈ પણ એકવાર પણ કંપન નથી થયું, એવી જાતનું જે ધ્યાન 12 સેકન્ડ સુધી થાય, એક જ વૃત્તિ ઉપર એકાગ્ર થાય, ત્યારે એનું નામ ધારણા કહેવાય। અને 12 × 12 સેકન્ડ્સ 144 સેકન્ડ, એ 2 મિનિટ અને 28 સેકન્ડ, એ ત્યારે થાય છે ધ્યાન। અને એ ધ્યાન આવી રીતે પાછું જ્યારે ગાઢ બને હજી વધુ સમય માટે, 2 મિનિટ અને 28 સેકન્ડ સુધી થઈ ગયું તો ધ્યાન થઈ ગયું, એના પછી હજી ધ્યાન કરતાં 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 એવી સ્થિતિ બને કે એક જ વૃત્તિ ઉપર લાગ લગાટ મન, એના પર કરતાં 12 ટાઈમ્સ મલ્ટીપ્લાય, 12 ગુણા, એટલે કે 12 × 12 × 12 સેકન્ડ્સ, એટલે કે લગભગ 28 મિનિટ અને 44 સેકન્ડ સુધી એક જ વૃત્તિ ઉપર એક ક્ષણ પણ ડગ્યા વગર મન એક જ જગ્યાએ રહે, ત્યારે એનું નામ સમાધિ। અને એ તો નીચી જાતની સમાધિ, નિમ્નતર સમાધિ, પાછા સમાધિના પણ ભેદ છે, અસંપ્રજ્ઞાત સમાધિ, સંપ્રજ્ઞાત સમાધિ, એ ભેદ છે। તો આ તો નીચે પ્રકારની સમાધિ। અને આપણે જ્યારે ધ્યાન કરવા બેસીએ છીએ ત્યારે એક મિનિટ ની તો વાત જવા દે, અડધી મિનિટ પણ એક જ વૃત્તિ ઉપર લાગ લગાટ આપણે મન અત્યારે રાખી શકતા નથી, અને તેમ છતાં આપણને એવી ઈચ્છા છે કે આજે ને આજે આપણને ઇન્સ્ટન્ટ સમાધિ મળી જાય, તો એ બિહુદી વાત છે। એટલા માટે તો મુખ્ય વાત છે ધૈર્યપૂર્વક અભ્યાસ કરવો પડશે। અને આ એટલા માટે કહેવામાં આવે છે કે જ્યારે કોઈ આપણને છેતરો આવે ત્યારે આપણે સાવધાન થઈ જઈએ કે ભાઈ તારું પહેલાં ધારણા તો બરાબર છે ને, ધ્યાન અને સમાધિની વાત પહેલાં જવા દે, ધારણા તો થાય છે ને, પછી મને તું ઇન્સ્ટન્ટ સમાધિ શીખવજે। અને આના માટે શુદ્ધિકરણ પ્રક્રિયા માટે આપણે કહ્યું હતું કે કેટલી બધી બાધાઓ આવે છે એકાગ્રતા ધ્યાનના અભ્યાસમાં, એ બાધાઓનું અતિક્રમણ આપણે કેવી રીતે કરી શકીએ એની વાત કરી હતી। અને આજકાલનું મોડર્ન ઇક્વિપમેન્ટ, આજના આધુનિક સાધનોમાં એક મોટી બાધા ઉપસ્થિત થઈ છે ટીવીની, ટેલિવિઝન, મલ્ટીમીડિયા યુગમાં સ્વામી વિવેકાનંદની યોગ ટેકનોલોજી, એ બહુ સુંદર લેખ, એની આપણે ચર્ચા કરી હતી શ્રી રામકૃષ્ણ જ્યોતના એપ્રિલ મેના અંકમાં, એ લેખમાળા શરૂ થઈ છે, શિક્ષક અંકમાંથી એની લેખમાળા શરૂ થઈ છે, સુંદર લેખ, બધાએ વાંચવા જેવો, ખાસ કરીને વિદ્યાર્થીઓ વાંચવા જેવો અને શિક્ષકોએ વાંચવા જેવો, જેથી એ વિદ્યાર્થીઓને સમજાવી શકે। ગઈકાલે જ પોરબંદરમાં ત્યાં ગુરુકુળ કાર્યકન્યા વિદ્યાલયમાં શિક્ષકો સાથે મળવાનું થયું, અને એમાં એક શિક્ષકે પ્રશ્ન પૂછ્યો કે સ્વામીજી આ શિક્ષકનું તમે કહ્યું આટલું બધું મહત્વ છે, પણ અમને તો લાગે છે શિક્ષકનું મહત્વ હવે 0 છે, આ ટીવીએ શિક્ષકનું સ્થાન લઈ લીધું છે અને આ બધા છોકરાઓ તો ટીવી જે શીખવાડે છે એ જ જાય છે અને અમારું કોઈ માનતા નથી। મેં કીધું વાત બરાબર છે,
ટીવીની ઘણી બધી અસર થાય છે, પ્રતિકૂળ અસર થાય છે, પણ એમાંથી કેવી રીતે બચી શકાય અને આ મલ્ટીમીડિયાનો કેવી રીતે સદુપયોગ થઈ શકે એનો વિચાર કરવો પડશે. અને શિક્ષકનો હવે મુખ્ય કર્તવ્ય હશે કે આ બતાવવું કે આમાંથી કેવી રીતે જોવું, શું શું જોવું, અને પછી જોયા પછી એના ઉપર ચર્ચા કરો. એક પીરિયડ આના માટે રાખો કે ટીવીમાં તમે શું શું જોયું અને એના ઉપર ચર્ચા કરો, તો જુઓ એ જ જે માધ્યમ છે એ સારું માધ્યમ બની જશે. કેમ? અત્યારે ટીવી એનો દુરુપયોગ થઈ રહ્યો છે. એક તો કાર્યક્રમો સારા નથી આવતા, આવે છે તો એ સારા કાર્યક્રમો જોતા નથી, એ સારા કાર્યક્રમો જોતા એમને શીખવાડો. બીજું, જો સારા કાર્યક્રમ ન આવતો હોય તો કેટલી બધી ચેનલ્સ થઈ ગઈ છે, એમાંની એક ચેનલ શરૂ કરો, ચેનલ એસ શરૂ કરી દો, સ્પિરિચ્યુઅલ ચેનલ શરૂ કરો. કેટલા બધા તો તમારે અમસ્તા તો વાત કરો છો, એ ગ્લોબલાઇઝેશન આવી ગયું છે, બહુ પૈસા વધી ગયા છે, તો પૈસા વધી ગયા છે નાખો પૈસા આમાં, એક ચેનલ નવી શરૂ કરો. આટલી બધી ચેનલ છે, એક નવી ચેનલ શરૂ કરો, ચેનલ લેસ સ્પિરિચ્યુઅલ ચેનલ શરૂ કરો, અને એમાં બધી જાતની આ મૂલ્યનિષ્ઠ શિક્ષણ તમે ટીવી દ્વારા જ આપો અને એ બાળકોને શીખવાડો. અને એ જ્યારે સારા કાર્યક્રમો જોશે તો એ જ ટીવી દ્વારા એ લોકોને બહુ વધારે સારો ખોરાક મળશે. એક બીજું, જ્યુડિશિયસ જે યુઝ થશે તેના દ્વારા જે મન પર પ્રતિકૂળ અસર પડે છે, આંખ પર જે પ્રતિકૂળ અસર પડે છે એના માટે થઈને ટીવીના નંબર ઓફ અવર્સ ઓછા કરવા પડે, એ વાત સાચી છે. પણ મન પર જે પ્રતિકૂળ અસર પડે છે તો એટલા માટે પડે છે કે કાર્યક્રમો, એક તો સારા કાર્યક્રમો જોતા નથી, એમને સારા કાર્યક્રમ જોવાના માટેને પ્રોત્સાહિત કરો. એ પ્રોત્સાહિત ક્યારે થશે કે જ્યારે તમે કોમ્પિટિશન રાખશો કે દર અઠવાડિયે એક ચર્ચાનો વિષય રહેશે કે ભાઈ આ વખતે ટીવીમાં તમે શું જોયું અને એમાંથી તમે શું શીખ્યા, તો પછી એ જ ટીવીને એ લોકો સારી રીતે જોતા થશે અને એની બુદ્ધિપૂર્વક એનો વિચાર કરતા શીખશે. ટીવીની સામે મુખ્ય જે અહીંયા ઓબ્જેક્શન કરવામાં આવ્યું, બે કે ત્રણ ઓબ્જેક્શન કરવામાં આવ્યા, એક લેખ આવ્યો હતો કે અમેરિકામાં ટીવી જોનારાઓની ત્રીજી જનરેશન ચાલી રહી છે, થર્ડ જનરેશન. તો હવે જે થર્ડ જનરેશન જે આવી જે ચાલી રહી છે એના બાપદાદા ટીવી જોતા હતા, એના બાપદાદા ટીવી જોતા હતા, 1962 ત્યાં ટીવી વધારે શરૂ થઈ ગયું. હવે અત્યારે જે બાળકો પેદા થાય છે એ જે લોકો ખૂબ વધારે ટીવી જોતા હતા એના જે બાળકો છે એમાં એ લોકો એનાલિસિસ કર્યું, સાયકોલોજીસ્ટ લોકોએ અને એ લોકોએ ડૉક્ટર્સ લોકોએ જોયું કે એ જે બાળકો જ પેદા થાય છે એના મગજમાં, બ્રેનમાં જોયું કે એના મગજમાં ઓપ્ટિકલ નર્વ બહુ સ્ટ્રોંગ થઈ ગઈ હોય છે. ઓપ્ટિકલ નર્વ, જે નર્વ દ્વારા આપણે જોઈ શકીએ એ નર્વ ખૂબ સ્ટ્રોંગ થઈ ગઈ છે, એટલે જોવાની શક્તિ ખૂબ વધી જાય એવી જાતની. અને એમાં જે એનાલિટિકલ જે નર્વ હોય કે જેના દ્વારા, જે નાડી દ્વારા જે વિશ્લેષણ થતું હોય એ ગાયબ થઈ ગઈ છે. કારણ કે ટીવી જોવાવાળાને વિશ્લેષણ તો કરવું જ પડતું હોય, બધું રેડીમેડ મળતું હોય, એટલે બધું જુએ છે લઈ લે છે, જુએ છે લઈ લે છે. વાંચો તો તમને વાંચ્યા પછી સમજવાની વાત છે, આમાં તો સમજવાની વાત નથી, બધું રેડીમેડ બતાવી દે છે તમને. જ્યારે તમને કહેવામાં આવે કે અહીંયા આટલા આટલા ઓરડામાં, આટલી સાઇઝના ઓરડામાં તમારે આટલા લોકો હતા, ત્યારે મનમાં કલ્પના કરવી પડે 30x40 નો ઓરડો કેટલો મોટો હશે, કેવી રીતે. અહીંયા તો તમારે દેખાડી દીધું, આ જ ઓરડો લ્યો, વિચારવાની જરૂર જ નથી, વિશ્લેષણ કરવાની જરૂર નથી, રેડીમેડ બધું મટીરિયલ આપી દીધું છે. કલ્પના શક્તિ ગઈ, વિશ્લેષણ શક્તિ ગઈ. આવી રીતે હવે એવું થઈ ગયું કે બાળકો પેદા થાય છે મગજ ડિફેક્ટિવ આવે છે, અને જે લોકો વધુ ટીવી જુએ છે એ લોકોની આવી રીતે બુદ્ધિ વહી જાય છે. એટલા માટે નામ એણે આપ્યું ઇડિયટ બોક્સ, કે જે બુદ્ધું બનાવી દે એવી જાતનું સાધન છે, એટલા માટે ઉકરડામાં ફેંકવા માંડી ગયા છે આજકાલ. તો એ તો એક ઉપાય થયો, પણ બીજો ઉપાય એનો છે પોઝિટિવ ઉપાય. તો એમાં એણે ઉપાય સૂચવ્યા છે સાયકોલોજીસ્ટ લોકોએ કે ટીવી જોવાથી જે એક એનો ઉપાય છે કે નંબર ઓફ અવર્સ ઓછા કરવા જેથી આંખ સારી થાય, અને બીજું છે કે જે કાર્યક્રમો જોયો એના પછી મા બાપ એની સાથે બાળકો સાથે ચર્ચા કરે, શિક્ષકો બાળકો સાથે ચર્ચા કરે કે તમે ટીવીમાંથી શું જોયું. ફક્ત સારા કાર્યક્રમો દેખાડશો એનાથી પણ પૂરતું નથી, એનાથી એ લોકોને શું શીખા. નહીં તો બાળક તો કહેશે ભાઈ હું તો જુગાર રમું છું, શું કરવા, તો કે મહાભારત જોયું હતું, યુધિષ્ઠિર જુગાર રમે છે, હું શું કરવાનું રમું, આવડા મોટા મહાપુરુષ જો જુગાર રમતા હોય તો મારે શું કરવાનું રમવું, એટલે હું ટીવી મહાભારતમાંથી જ શીખું છું જુગાર રમવાનું. ત્યારે એને સમજાવવું પડે કે જો મહાભારતમાં એ તે આટલું બધું જોયું એમાં તું આટલું જ શીખો, તો યુધિષ્ઠિરે જુગાર રમ્યા એને કારણે કેટલું મોટું મહાભારત થયું, કેટલા હજારો લાખો લોકો મરી ગયા, આવડું મોટું મહાભારત એને કારણે થઈ ગયું. એનો વિચાર કર, કેટલા લાખો હજારો માણસો મરી ગયા, કરોડોનું નુકસાન થઈ ગયું, કેટલું દુઃખ એ લોકોને ભોગવવું પડ્યું પાંડવોને, આ બધું વિચાર કર એક જુગારની લતને કારણે. તો એક જ પિક્ચર જોયા પછી એની બે અસર થઈ શકે. જો તમે એને સમજાવી શકો તો એ જુગારની રમત લત હોય તો છોડી દે, કરે યુધિષ્ઠિરને આટલું ભોગવવું પડ્યું તો છોડી દઉં. અને બીજો છોકરો
જો આવી રીતે વિશ્લેષણ નહીં કરે તો એમાંથી જે છે કે યુધિષ્ઠિર જેવા જે જુગાર રમતે તો મારે શું વાંધો છે. તો એટલા માટે નાના બાળકોને તો એટલી બધી વિશ્લેષણ શક્તિ હોતી નથી, તો એ લોકો ટીવીમાંથી એ જ બધું ગ્રહણ કરે છે. એ લોકો જ્યારે બંદૂક બધું જુએ તો એને એમ જ લાગે કે ભાઈ આણે બંદૂકથી 10 ને ઠાર કરે તો હું કેમ 12 ને ઠાર ન કરું, કેમ એ હીરો છે તો હું એના કરતાં મોટો હીરો બની જાઉં. પણ એ હીરો જે વાસ્તવિક જગતમાં એમ કરવા જતા તમને જેલમાં નાખી દેશે, ફાંસીની સજા થશે, એ બધું એટલું વિચારવાની શક્તિ નથી. એને લાગે છે આ હીરો 10 મારે તો હું કેમ 12 ન માર્યું. તો એના માટે થઈને એને સમજાવવું પડે કે તમે જે ટીવીમાં જોયું છે એમાંથી શું શું સારું છે. તો એ ચર્ચા જે કરવી ટીવીના પ્રોગ્રામ પછી એ બહુ અત્યંત આવશ્યક છે. એવી રીતે શિક્ષકો પણ એની સાથે ચર્ચા કરી શકે, તો એ ચર્ચા કરવાથી ટીવીના સદુપયોગ પણ થઈ શકે. પણ આવી જાતની ઘણી બધી બાધાઓ જે આપણા મનને અશુદ્ધ કરે છે એના વિશે આપણે ચર્ચા આપણે વિચારવું પડશે. અને એ જે લેખમાં બહુ સુંદર વાત એમણે કરી છે ટીવી માટેની, જેનિફર ટાનાકા એમણે એક આર્ટિકલ લખ્યો ન્યૂઝવીક મેગેઝિનમાં 30 જાન્યુઆરી 1995 એ રેફરન્સ આપ્યો છે. એ પ્રવ્રજિકા બ્રહ્મપ્રાણા એ અમેરિકા આપણે વેદાંત સોસાયટી રામકૃષ્ણ મઠ મિશનના જે 134 કેન્દ્રો છે એમાં 34 વિદેશમાં છે, 100 ભારતમાં છે. એમાંથી વેદાંત સોસાયટી ઓફ નોર્ધન કેલિફોર્નિયા જે અમારું કેન્દ્ર છે એના અંતર્ગત સાંતા બારબરામાં એક કોન્વેન્ટ છે. આમ તો મોટાભાગની સંન્યાસીઓ બધી શારદા મઠમાં હોય, એની સાથે મારું કોઈ કનેક્શન ન હોય, પણ વિદેશમાં આવી રીતના 2 કોન્વેન્ટ છે, હોલિવુડમાં અને નોર્ધન કેલિફોર્નિયા, વેદાંત સોસાયટી નોર્ધન કેલિફોર્નિયામાં. આ તો વેદાંત સોસાયટી નોર્ધન કેલિફોર્નિયામાં જે કોન્વેન્ટ છે એમાંની એક સંન્યાસીની પ્રવ્રજિકા બ્રહ્મપ્રાણા, તેઓ અમેરિકન છે, અમેરિકન જ બર્થ, અમેરિકન જ હતા. અને એમણે આ પ્રવ્રજિકા બ્રહ્મપ્રાણા એમણે આ રિસર્ચ આર્ટિકલ લખ્યો છે મલ્ટીમીડિયા ટેકનોલોજી અને સ્વામી વિવેકાનંદ યોગ ટેકનોલોજી વિશે, અને એમાં 100 વધુ રેફરન્સીસ આપ્યા છે. એટલી બધું રિસર્ચ એમણે કર્યું છે આ મલ્ટીમીડિયા ટેકનોલોજી વિશે, અને એમાંથી જ એમણે એક બે જે ટાંક્યા છે એ જ કહું છું. જેનિફર ટાનાકા એનો આર્ટિકલની રેફરન્સ એમણે આપ્યો છે, ન્યૂઝવીકમાં આર્ટિકલ આપ્યો હતો 30 જાન્યુઆરી 1995. એમાં કહે છે વાયરિંગ ધ આઇવરી ટાવર, એ આર્ટિકલનું નામ. એમાં કહે છે ઇફ ચિલ્ડ્રન આર સેપરેટેડ ફ્રોમ દેર પેરેન્ટ્સ બાય અવર્સ ઓફ ટીવી, ફ્રોમ દેર પ્લેમેટ્સ બાય વિડીયો ગેમ્સ, એન્ડ ફ્રોમ દેર ટીચર્સ બાય ટીચિંગ મશીન્સ, વેર આર દે સપોઝ ટુ લર્ન ટુ બી હ્યુમન. કહે છે ઇફ ચિલ્ડ્રન આર સેપરેટેડ ફ્રોમ દેર પેરેન્ટ્સ બાય અવર્સ ઓફ ટીવી, જે બાળકો છે એ માતા પિતાથી અલગ કેવી રીતે થાય છે, ટીવી ટીવી જોવાથી ઊંચા નથી આવતા, ટીવી એ નંબર કલાકો સુધી ટીવી જુએ, મા બાપ સાથે અલગ થઈ ગયા, પછી પોતાના બાળ મિત્રો સાથે પહેલાં રમવા જતા હતા, હવે ટીવીને કારણે શું થઈ ગયું, વિડીયો ગેમ્સ આવી ગઈ, એટલે પેલી ગેમ્સ છોડી દીધી, આઉટડોર ગેમ્સ બધી છોડી દીધી, વિડીયો ગેમ્સને કારણે પોતાના બાળ મિત્રો સાથે પણ અલગ થઈ ગયા, એમની સાથે કોઈ સંબંધ નહીં, હવે માતા પિતા સાથે કોઈ સંબંધ નહીં, અને શિક્ષકો સાથે કોઈ સંબંધ નહીં, કે હવે ટીચિંગ મશીન હવે ઘણા બધા ડેવલપ થઈ ગયા છે, ટીચિંગ મશીન બાકી જે થોડોક સમય હોય ટીચિંગ મશીન સાથે કાઢે, આજકાલ નવા ટીચિંગ મશીન થયા છે, ટીચિંગ મશીનમાંથી જે લોકો બધું મેળવી લે, તો શિક્ષકો પાસેથી પણ સેપરેટ થઈ ગયા. હવે નોલેજ તો એમણે મેળવી લીધું, પરીક્ષામાં પાસ થઈ ગયા, પણ વેર આર દે સપોઝ ટુ બી હ્યુમન, મનુષ્ય બનવા માટે જે સંપર્ક જોઈએ, મનુષ્યની સાથેનો સંપર્ક જોઈએ, માતા પિતાનો સાથેનો સંપર્ક વિચ્છેદ થઈ ગયો, શિક્ષકો સાથેનો સંપર્ક વિચ્છેદ થઈ ગયો, પોતાના બાળ મિત્રો સાથેનો સંપર્ક વિચ્છેદ થઈ ગયો, બધું મશીન, વિડીયો ગેમ્સ મશીન, ટીચિંગ મશીન્સ મશીન્સ, અને ટીવી એ તો મશીન્સ, બધા મશીનની સાથે જ વ્યવહાર, અને પછી માણસ મશીન બની જાય છે, અને પછી મશીનની જેવી એની હાલત છે, ગમે ત્યારે તૂટી પડે છે, ભાંગી પડે છે. અને એટલા જ માટે એ જ આર્ટિકલમાં કહે છે વી આર ઇન ડેન્જર ઓફ બિકમિંગ ધ ટૂલ્સ ઓફ અવર ટૂલ્સ એન્ડ ધીઝ ટૂલ્સ આર ગેટિંગ સ્માર્ટર બાય ધ ડે, કે આપણે આ બધા સાધનો જે બનાવ્યા હવે એવી સ્થિતિ આવી ગઈ છે કે આપણે સાધનોના સાધનો બની રહ્યા છે, વી આર બેકિંગ ધ ટૂલ્સ ઓફ ધીઝ ટૂલ્સ, આપણે પોતે સાધનો બનાવ્યા, સાધનો એટલા માટે બનાવ્યા હતા કે સાધનો દ્વારા આપણને સુખ અને શાંતિ મળશે, વધુ સુખ અને શાંતિ મળશે, એને બદલે એવું થઈ ગયું કે આપણે પોતે જ આ સાધનોના ગુલામ બની ગયા, વી આર બિકમિંગ ધ ટૂલ્સ ઓફ ધીઝ ટૂલ્સ એન્ડ ધીઝ ટૂલ્સ આર ગેટિંગ સ્માર્ટર બાય ધ ડે. અને આ જે ટૂલ્સ છે, કોમ્પ્યુટર હોય કે ટીચિંગ મશીન્સ હોય કે ટીવી હોય, આ બધા ગેટિંગ સ્માર્ટર બાય ધ ડે, આપણા કરતાં વધારે સ્માર્ટ બની રહ્યા છે, આપણને વધારે છેતરવાની અત્યારે વાત ચાલે છે. તો આપણે પોતે જ બનાવેલા સાધનો અત્યારે, તો એનો અર્થ એ નથી કે સાધનો ખરાબ છે, એનો એ અર્થ એ નથી કે ટેકનોલોજી ખરાબ છે, એનો અર્થ એ નથી કે સાયન્સ ખરાબ છે, નહીં, પણ સાયન્સ અને ટેકનોલોજી દ્વારા આપણે જે સાધનો બનાવ્યા એ સાધનો આપણે માલિક બનીને બનાવ્યા છે, એ માલિકી આપણે છોડવી ન જોઈએ.
आ वात ध्यान में राखवी पड़े कि आपणे एना गुलाम न बनी जाइए. वी शुड नॉट बिकम टूल्स ऑफ अवर टूल्स. तो ए टीवी एक तो आपणे एक ज वात करी आवी जातना प्यूरिटी माटे के मननी जेटली शुद्धता हशे एटलू आपणुं मन एकाग्र बनशे. तो मननी शुद्धता माटे आहार शुद्ध सत्त शुद्धि सत्त शुद्ध ध्रुवा स्मृति आहार शुद्ध होवो जोईए. ए आहार आपणे जे कंई आँखथी लईए छीए अथवा कान द्वारा लईए छीए અને મોઢા દ્વારા લઈએ છીએ એ તો છે જ. આ બધી જાતનો આહાર જો શુદ્ધ હશે તો આપણને આ મનને એકાગ્ર કરવામાં સરળતા મળશે, એકાગ્રતા પ્રાપ્ત કરવામાં સરળતા મળશે, ધ્યાનમાં આગળ વધવા માટે સરળતા પડશે. અને એટલા માટે આટલા પ્રમાણમાં આપણે આજે પ્રારંભિક સોપાનોની વાત કરી હતી. ધ્યાનના વિભિન્ન પ્રકારોની આપણે વાત કરી કે જૈન ધર્મ પ્રમાણે જે ધ્યાન છે પશ્યના, અથવા આજકાલ બૌદ્ધ ધર્મ પ્રમાણેની વિપશ્યનાનો ઘણો બધો પ્રચાર થાય છે. જૈન ધર્મ પ્રમાણે છે ઝેઝેક, એ સેઝન વિધિ છે, વિટનેસ તરીકેની વિધિ છે, અથવા કેટલાક ફક્ત જે પોતાને એક સાક્ષી તરીકે જોવાની એક વિધિ, જ્ઞાનીની જે ધ્યાન છે એ જ્ઞાનીનું ધ્યાન, અથવા વિભિન્ન પ્રકારના વૈષ્ણવ ધર્મમાં અથવા ભક્તિ માર્ગ પ્રમાણે ધ્યાનમાં છે રૂપ ધ્યાન છે, સગુણ સાકારનું ધ્યાન છે, નિરાકારનું ધ્યાન છે, અથવા તો ગુણ ધ્યાન છે, અથવા આપણે લીલા ચિંતનની પણ વાત કરી હતી. આ વિભિન્ન પ્રકારના ધ્યાનોની ચર્ચા આપણે કરી હતી. એક બીજું પ્રકારનું ધ્યાન છે કે આપણે કહ્યું હતું કે કોઈ આપણને ગીત ગમતું હોય એ ગીત ઉપર જ આપણે ધ્યાન કરીએ, એ પણ એક પ્રકારનું ધ્યાન છે. એ ધ્યાન એ ગીતના મિનિંગ ઉપર, અર્થ ઉપર ધ્યાન કરીએ. ગીતાનો કોઈ શ્લોક વાંચ્યો હોય, કથામૃતમાં કોઈ પાનું વાંચ્યું હોય, કોઈ અંદર સુંદર પુસ્તક વાંચ્યું હોય બહુ સુંદર, એની લીટી પંક્તિઓ ઉપર આપણે ધ્યાન કરી શકીએ. આમ ધ્યાનના વિભિન્ન પ્રકારો છે. અથવા આપણે કોઈ તીર્થયાત્રા કરી હોય, એ તીર્થયાત્રામાં આપણે જઈને પાછા આવ્યા પછી તીર્થયાત્રામાં જે જે કંઈ જોયું એના ઉપર ધ્યાન, એ પણ એક ધ્યાન છે. ચલો મન ગંગા જમુના તીર, એક સુંદર ભજન છે. ચલો મન ગંગા જમુના તીર, હે મન ચાલો ગંગાને જમુનાને તીરે ચાલો. તો વૃંદાવનમાં ગયા હતા જમુનાને તીરે, પછી ગંગાને તીરે ગયા હતા બનારસ. તો એ ગંગા અને જમુનાને તીરે પાછું વયું જવું ત્યારે શું શું કર્યું હતું, ત્યારે કેવી રીતે આપણને અનુભૂતિ થઈ હતી, આ બધાનું પાછું પુનરાવર્તન કરવું. શ્રી રામકૃષ્ણદેવ કહેતા હતા કે જ્યારે તીર્થયાત્રામાં ગયા પછી થોડાક વખત સુધી એના ઉપર ધ્યાન કરવું જોઈએ, એનું ચિંતન કરવું જોઈએ. ઉદાહરણ આપે છે કે જેમ ગાય, ગાય શું કરે છે, પહેલાં બધું ખાઈ લે છે, ઘાસ ખાઈ લે અને કંઈ ગમે તે આપો બધું જલ્દી ખાઈ લે. પછી કેટલીક વાર જોવા મળે છે રાતના કોઈ ચોક ઉપર બેઠા બેઠા ગાય તો ચૂપચાપ નહીં બેઠી હોય, કાંઈ ને કાંઈ મોઢુંનું ચાલતું હશે, એ વાગોળે છે. એ જે અંદર બેઠે અંદર જે આપ્યું છે ઘાસ એ પાછું બહાર લાવે છે મોઢામાં, પાછું વાગોળે છે. તો પાછું એને ચાવે છે, અંદર કાઢે, અંદરથી બહાર કાઢે છે મોઢા સુધી, મોઢામાં ચાવે છે અને પછી ધીરે ધીરે એ વાગોળીને પાછું એને આત્મસાત કરે છે. તો શરૂઆતમાં તો બધું એક સાથે ખાઈ લીધું. એવી રીતે આપણે જે કંઈ વાંચી લીધું કે આ તીર્થસ્થાનોમાં ગઈ, જે કંઈ જોઈ લીધું, એ બધું પાછું વાગોળવાથી એ વધારે આપણને લાભદાયક નીવડે છે. તો શ્રી રામકૃષ્ણ કહેતા હતા આ પણ એક પ્રકારનું ધ્યાન છે. આપણે ગીત ઉપર ધ્યાન કરીએ, એ પણ જેમ આપણે શરૂઆતમાં એક ભજનથી શરૂઆત કરી છે કે જેથી આપણે પોતપોતાના ઈષ્ટદેવના ઉપર ધ્યાન કરી શકીએ અને જે ગીતના એની પંક્તિના અર્થ ઉપર પણ ધ્યાન કરી શકીએ. 18મી તારીખે ત્યાં ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર કોર્પોરેશનમાં મેનેજમેન્ટનો ટ્રેનિંગ પ્રોગ્રામ હતો. એ ટોપ એક્ઝિક્યુટિવ્સ બધા હતા, મેનેજર્સ માટેનો ટ્રેનિંગ પ્રોગ્રામ હતો. તો તેમાં જવાનું થયું. તો તેમાં મારો વિષય લોકો આપ્યો હતો સ્ટ્રેસ મેનેજમેન્ટ. તો ત્યારે પણ મેં વાત કરી કે સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે પણ આજે આ ધ્યાનનું કેટલું બહુ મહત્વ વધી રહ્યું છે. અને સ્ટ્રેસ મેનેજમેન્ટના બીજા બધા પ્રિન્સિપલ આપ્યા પછી, ધ્યાનની થોડીક વાત કર્યા પછી, એ લોકોએ કહ્યું કે અમને ધ્યાન થોડુંક ધ્યાન કરાવો. ત્યારે પછી આ જે ભજન આપણે ગઈએ છીએ એની કેસેટ હું લઈ ગયો હતો. તુજસે અમને દિલ કો લગાયા જો કુછ એસે તુ હૈ, અને કેસેટ કરી સાથે અમે લોકો ધ્યાન કર્યું. ટોપ એક્ઝિક્યુટિવ જીએસએફના એ લોકોને ખૂબ જ આનંદ આવ્યો અને એ લોકો કહે છે કે અમારે હવે આને પરમનન્ટ ફીચર બનાવવું છે. અમારે ધ્યાનના જેવી રીતે ટેલકો ટિસ્કો ઘણી બધી કંપનીઓમાં એ લોકોએ એક્સેલમાં બધા ધ્યાનને કમ્પલસરી બનાવી દીધું છે. જમ્મુમાં એક કંપની છે, એ ભીલવાડાની કંપની, એ લોકોએ બધાએ શરૂઆતમાં એક્ઝિક્યુટિવ્સ એક નાનકડી ચેમ્બર બનાવી છે. એમાં પહેલાં એ લોકો બધાએ જઈ 15-20 મિનિટ ધ્યાન કરે, એના પછી પોતાના આખા દિવસનો કાર્યક્રમ શરૂ કરે, એવી જાતની પ્રથા છે. તો એવી જાતની ઘણી બધી કંપનીઓ હવે આ ધ્યાનના વિષય તરફ આવી રહી છે.
तो आ ध्यान विभिन्न प्रकारों की आप चर्चा करी थी और आप कहूत कि जे लोग हजी पोता गुरु पास थी खरी रीते तो ध्यान में आप ऊंडर उतरव हो तो पोतपोता गुरु पास थी व्यक्तिगत रीते मार्गदर्शन मेलव पड़े पर आप थोड़ी सामान्य चर्चाओं जो प्रारंभिक सोपानों की आप चर्चा अपने अँ कर सकी संदर्भ में जे लोग हजी सदी शुरुआत नहीं करी पर शुरुआत करवा माँगे तो स्वामी विवेकानंद जो बाळपण थी ध्यान सिद्ध था बाळपण थी नहीं जन्म पहला थी केवी रीते तो श्री रामकृष्ण कहता था कि एक बार मारू मन समाधि अवस्था में गयु ऊंडी समाधि में अवस्था में गयु त्या मने एक दर्शन प्राप्त थयु कि मारू मन सौथी पहला तो आ बाह्य जगत में थी हजी ऊपर गयु पछी एक जगत जोयु कि त्रणे जे जे त्रिकाल जगत है एने पण पार कर गयु अने अखंड राज्य में थई गयु अखंड राज्य में जयरे गयु त्यारे जोयु कि त्या कोई पण जातना मनुष्यो नथी बधी कोई प्राणियों नथी कोई जूतना सूर्य चंद्र तारा नथी बधुं नथी ए बधाय थी ऊपर मारू मन गयु त्या जोयु एक अखंड लोक में सात ऋषिओ ध्यान में मग्न छे एमा एक ऋषि नर ऋषि ए ऊंडा ध्यान में मग्न छे एटला मां तो चैतन्य थी जे आवृत आखो जे वातावरण हतु ए चैतन्यना जे चैतन्य जे आखो वातावरण जेनु बनेलु हतु एमाना थोड़ा टीपा ए घनीभूत थया अने ए टीपा माथी एक बाळक उत्पन्न थयु दिव्य बाळक अने ए दिव्य नानकडू बाळक आ ऋषि पासे जाय छे अने अत्यंत प्रेम भरी वाणी में कहे छे नी दाढ़ी खेची खेची ने कि हूँ त्यां जाऊं छू नीचे पृथ्वीलोक में तारे तमारे पण आवुं पड़शे प्रेमपूर्वक एने दाढ़ी खेची खेची अने कहे छे मारे तमारे पण आवुं पड़शे हूँ त्यां जाऊं छू नीचे पृथ्वीलोक में अने ऋषि मुनि कंई बोलता नथी फक्त एक नानकडू हास्य आपे छे जाने संमति आपी रह्या होय श्री रामकृष्ण कहे छे ज्यारे मैं नरेन ने पहली वार जोयो स्वामी विवेकानंद ज्यारे मैं नरेन ने पहली वार जोयो अचानक मने आज तो पेला नर ऋषि जेनु मने आदर्शन थयो हतो अने एटला ज माटे पहली ज मुलाकात में वात करता करता ए नरेन ने लई जाए छे वरंडा में ज्या पड़दो राखेलो हतो बधा ओरडा में बैठा था भक्तो त्यांथी नहीं नरेन ने खेची ए युवक लई जाए छे त्यां वरंडा में उभा राखी अने एकदम थी हाथ जोड़ी स्तुति करवा मांड्या ओहो आप ज नर ऋषि छो नर ऋषि ना अवतार छो आप तो साक्षात नारायण छो आज आपने देने आटली बड़ी वार केम करी हूँ तो तमने दर्शन माटे थी ने आकुल व्याकुल तो आश्चर्यचकित थई गया अरे भाई हूँ आयो तो साधुना दर्शन में आ तो पागल निकलो हूँ विश्वनाथ दत्त नो दीकरो एक वकील नो दीकरो नरेन्द्रनाथ दत्त अने के जे तमे नर ऋषि ना अवतार छो ने तमे आम छो ने तेम छो अने आवी रीते स्तुति करे छे आ तो भलो माणस निकलो आ क्या हूँ फसाई गयो હવે છોડવા જાય છે કે ના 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 અહીંયા જ બેસો ખમો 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 ત્યારે ત્યાં જવાની જરૂર નથી કે ના હું રૂમમાં બેસી ના ના અહીંયા જ બેસો બેસાડે છે પાછા અંદરથી સંદેશ મીઠાઈ બંગાળી મીઠાઈને સંદેશ કહેવાય પાછી મીઠાઈ લાવે છે પોતાના હાથેથી ખવડાવે છે અરે કર કે મને આપો હું મારા મિત્રો સાથે ભાગે એ મિત્રોને હું પછી આપીશ પણ હમણાં તો તમે ખાઈ લો પોતાના હાથેથી ખવડાવે છે શ્રી રામકૃષ્ણ દેવ નર ઋષિને સાક્ષાત નર ઋષિને જોવે છે એ કોલેજના વિદ્યાર્થીમાં નરેનને તો કંઈ ખબર નથી પણ શ્રી રામકૃષ્ણ દેવને આવું દર્શન થયું હતું પાછળ તે ભક્તોએ કહ્યું અચ્છા નરેન તો જાણે પેલા નર ઋષિ તો પેલું બાળક કોણ એ તો કયો પછી એમણે આડકત રીતે સ્વીકાર કર્યો બાળક એ પોતે જ ખેંચીને નર ઋષિને આવ્યા છે જગતના કલ્યાણ માટે એટલે વારંવાર કહેતા અરે નરેન એ તો નર ઋષિ એને માયા સ્પર્શી ન શકે એને કોઈ દિવસ માયા સ્પર્શ ન કરી શકે એટલા માટે ઘણા બધા લોકો એમને ઘણી બધી વસ્તુ આપી જાય તો ખાસ કરીને મારવાડી એમના કેટલા ભક્તો હતા મારવાડી ભક્તો ખૂબ પૈસાવાળા મારવાડી ભક્તો હતા 12 નંબર મલિક સ્ટ્રીટમાં રહેતા ત્યાં બડા બજારમાં તો એ લોકો તો મોટો ધંધો હતો કોઈનો કપડાનો ધંધો હતો કોઈનો બીજો ધંધો હતો એ મોટો ધંધો હતો તો એ લોકો ઘણી બધી વસ્તુ આપી જાય કાજુ કિસમિસ કેટલી સરસ સરસ એકદમ કિંમતી વસ્તુ ખાવાની ને બધી વસ્તુ આપી જાય ખાવાની ખાસ કરીને વસ્તુ આપી જાય તો શ્રી રામકૃષ્ણ પોતે નહોતા લેતા અને કોઈ ભક્તોને નહોતા ખાવા દેતા નહીં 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 અરે કે તમને ખબર નથી આ જે ધનવાન વ્યક્તિ હોય આ મારવાડી હોય એ લોકોનો સ્વભાવ હોય છે કે એક કોઈ પણ વસ્તુ દાન આપે એની સાથે 1000 કામના જોડી દે મન મનનો હોય
કે ભાઈ આ જે સાધુ સેવાની એ લોકોને ખૂબ જ લગની હોય, સાધુને જોઈએ એટલે છોડે જ નહીં, ગમે તમે કાંઈ ને કાંઈ તો ખાવું જ પડશે, કાંઈ ને કાંઈ ખાવું પડશે. એટલો અર્થ છે કે થોડુંક ખવડાવીને ઘણું કાઢવાનું, આટલું ખવડાવશે પણ એની સાથે હજાર કામ લાગે છે કે મારો બાળકનો જન્મ થાય, કે મારે લાખપતિ થાય, કે મારી પેલી ઓલું લાગી જાય, બોલા બિઝનેસ, કેટલી બધી જાતના કામના એના મનમાં હોય, એ બધી કામનાઓ પરિપૂર્ણ કરવા માટે થઈને સાધુનો ખવડાવે છે. નિષ્કામ નથી દેતા કે ભાઈ આ સાધુ ભૂખો છે એટલે હું એના દઉં, નહીં, એની પાછળ એનો આશય હોય છે કે મારી પ્રગતિ થાય. પણ એ લોકોને મનમાં એક જાતની ભાવના છે કે ભાઈ સાધુ સેવાથી કરવાથી આ બસ પછી પતી ગયો તો આપણે બધું બેડો પાર થઈ જશે, એટલા માટે પણ સાધના એની સાથે કામના જોડી દે. તો શ્રી રામકૃષ્ણને ખબર હતી કે આ જેટલા લોકો દે છે, આ જેટલું બધું દે છે એ બધું કામના સહિત દે છે. તો કામના સહિત દીધેલું શ્રી રામકૃષ્ણ સ્વીકાર નહોતા કરે, પોતે નહોતા કહી શકતા કે એનાથી ભક્તિની હાનિ થાય, તો ભક્તોને પણ ન હોય. પણ બધું સાચવીને રાખી દે, બધું જમા કરીને રાખે, કાજુ કિસમિસ બદામ પિસ્તા બધું. નરેન આવે તો પોતાના હાથેથી ખવડાવે, કે નરેનને માયા સ્પર્શ નહીં કરી શકે કોઈ વાર, એની અંદર જ્ઞાનાગ્નિ જલી રહી છે, એમાં બધું ભસ્મીભૂત થઈ જશે. પોતે નહોતા ખાતા પણ એટલો બધો વિશ્વાસ કે નરેનને કાંઈ નહીં થાય, એને માયા સ્પર્શ નહીં કરશે. બલ્કી વારંવાર માને પ્રાર્થના કરે છે, માયા માં નરેનને બાંધ, નરેનને બાંધ, નરેનને બાંધ, નહીં તો ગમે ત્યારે શરીર છોડીને ચાલ્યો જશે. એને બાંધવા બાકી બધા માટે પ્રાર્થના કરે છે શ્રી રામકૃષ્ણ દેવ, એને માયામાંથી છોડાવો, એને માયામાંથી છોડાવો, માયામાંથી છોડાવો, બંધનમાં છે, બંધનમાં છે. પણ નરેન માથે સ્વામી વિવેકાનંદ ઊંધી પ્રાર્થના, અરે માં એને થોડુંક બાંધ, એને થોડુંક માયામાં બાંધ, નહીં તો ગમે ત્યારે શરીર છોડી દેશે. અને બરાબર એવી જ વાત થઈ. જ્યારે સમાધિ અવસ્થા એ સ્વામી વિવેકાનંદ કહે છે કાશીપુરના ઉદ્યાન બગીચામાં, શ્રી રામકૃષ્ણ પૂછે તારી શું ઈચ્છા છે? મારી ઈચ્છા બસ સુખદેવની જેમ હંમેશા સમાધિમાં રહેવાનું. વચમાં વચમાં ક્યારેક ક્યારેક મન થાય ત્યારે થોડુંક ઈચ્છા થાય ત્યારે થોડુંક ખાવા માટે મન થાય, ખાઈ ખાઈ શકું એટલા માટે થોડું મન આવે, નહીં તો હંમેશા સમાધિમાં જ રહીએ જેથી શરીર ટકી શકે એટલા માટે થોડું થોડું મન નીચે લાવી, બાકી હંમેશા સમાધિમાં જ રહેવાની ઈચ્છા છે. બીજા કોઈ પણ ગુરુ હોય તો કેટલા પ્રસન્ન થતા, અરે મારો શિષ્ય કહે છે હંમેશા હું સમાધિમાં રહીશ, એનાથી ઊંચી તો કોઈ સ્થિતિ નથી, સમાધિની સ્થિતિ એનાથી ઊંચી કોઈ સ્થિતિ છે. ત્યારે શ્રી રામકૃષ્ણ કહે છી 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 છી, હું તો સમજતો હતો મોટો આધાર છે અને તું મૂર્ખ જેવી વાત કરે છે, હું તો સમજતો હતો તું મહાન વટવૃક્ષ જેવો હોઈશ જેની છાયા તળે લાખો કરોડો લોકોને શાંતિ મળશે, અને એને બદલે તું કેવળ પોતાની મુક્તિની જ વાત કરે છે, પોતાના સમાધિના આનંદની જ વાત કરે છે, પોતાના જ ફક્ત સુખ શાંતિને આનંદની વાત કરે છે. નહીં નહીં નહીં, તારે મહાન વટવૃક્ષ બનવું પડશે, મહાન પૂરા સંપૂર્ણ માનવતાની સેવા કરવી પડશે. આ સમાધિનો આનંદ એ હવે તને નહીં મળે, પતી ગયું, એની ચાવી બોક્સમાં બંધ કરી દીધી અને બોક્સ બંધ કર્યો છે, ચાવી મારી પાસે રહેશે, હમણાં નહીં ખોલી શકે, જ્યારે તારે શરીર છોડવાનો ટાઈમ આવશે ત્યારે પાછી ચાવી ખુલશે. બરાબર એવું થયું. પછી સ્વામી વિવેકાનંદ આ સમાધિ અવસ્થા મેળવવા માટે કેટલા ફાંફા માર્યા, કેટલા પ્રયત્નો કર્યા, જ્યાં ઊંડા ધ્યાનમાં જાય કોઈને કોઈ બાધા આવે. એના પછી હિમાલય ગયા, હિમાલયમાં અલ્મોડામાં કીધું બસ મારે ઊંડી સમાધિમાં મગ્ન થવું છે, ગુફાની અંદર ગયા, એકદમ કેટલી સુંદર ગુફામાં, એટલું સરસ સાધના કરતા, કોણ જાણે કેવો એક ફોર્સ આવ્યો, ગુફામાંથી બહાર નીકળી ગયા, બહાર નીકળીને જોયે તાર આવ્યો છે. એમની પોતાની સગી બહેને આત્મહત્યા કરી હતી, ત્યારની સામાજિક પરિસ્થિતિ એવી હતી, એમની સગી બહેનને આત્મહત્યા કરવી પડતી, એમનું મન એટલું દુઃખી થઈ ગયું, અરે સંસારમાં આટલું બધું દુઃખ છે, આટલું બધું દુઃખ રહી ન શકે, પાછા ગામડે ગામડે જાય છે, ગરીબ લોકોને દુઃખ દર્દ જુએ છે. ગમે એટલી વાર એમણે સાધના કરવાનો પ્રયત્ન કર્યો, જ્યાં ધ્યાન કરવા જાય ત્યાં પાછા ગરીબ લોકોના દુઃખ જુએ, બીજા લોકોના દુઃખ જુએ, બહેનોના દુઃખ જુએ, સ્ત્રીઓના દુઃખ જુએ, અને નહીં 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 મારે સેવા કરવી છે. સેવા કરવાનું ભૂત એ આવ્યું, એના માટે થઈને પછી એમણે નક્કી કર્યું કન્યાકુમારી શિલાખંડ બેસી મારે અમેરિકા જવું. અમેરિકા ગયા, ત્યાં શિકાગો ધર્મસભા ભાષણ આપ્યું, પાછા આવીને રામકૃષ્ણ મિશનની સ્થાપના કરી. કેટલો બધો એમના ગુરુભાઈએ બાધા આપી, તમે શું કરો છો આ બધું, કે શું કરું હું, હું પોતે નથી સમજતો, કોઈ મારી પાસે કરાવી રહ્યું છે આ બધું, મને તો પોતાને ઊંડી સમાધિમાં જવાની ઈચ્છા છે પણ કોણ જાણે કોણ ચાવી આમ ફેરી રહ્યું છે, માં કાળી મારા માથા પર સવાર થઈને કંઈક કરાવી રહ્યા છે. એ રામકૃષ્ણ દેવે કીધું હતું. એ રામકૃષ્ણ મિશનની સ્થાપના કરાવી, કેટલા બધા કામ કરાવ્યા, છેવટે 4 જુલાઈ 1902 ના રોજ ચાવી પાછી ખુલી અને નિર્વિકલ્પ સમાધિમાં એ પછી મહાસમાધિમાં લીન થઈ ગયા. એ સમાધિ પછી ધ્યાન લાગ્યું અને ધ્યાનમાંથી પછી સમાધિ. એટલે વારંવાર જ્યારે જ્યારે જોતા એમના ગુરુભાઈઓ, શ્રી રામકૃષ્ણના બીજા અન્ય શિષ્યો, સ્વામી વિવેકાના ગુરુભાઈઓ, કે ખૂબ શ્રી સ્વામી વિવેકાનંદ ધ્યાનમાં મગ્ન થઈ રહ્યા છે, સાધનામાં લીન થઈ રહ્યા છે, અથવા ખૂબ ભગવાનની વાત કરે છે, રામકૃષ્ણની વાત કરે છે, તો એટલી સિફતપૂર્વક બધી વાતોનો આખો મોળ ફેરવી દેતા,
अरे पहला अमेरिका में तुम्हें शू जो त्यानी स्त्रीओ तो केवी था कि तुम कहता था ना अँ स्त्री हो तो करता त्यानी स्त्री के स्मार्ट है केवी था गाड़ी चढ़े हाँ तरत मान तेरी बधु एकदम उत्साहपूर्व बधु वर्णम लगे अरे त्या तो आई गाड़ी फिर भी मैंने आम लई गया अंतिम लई गया बस भूली गया रामकृष्ण देवी से आ रीते जयरे जयरे स्वामी विवेकानंद ध्यान में साधना में लीन थवा जाए अथवा बहु बधाए रामकृष्ण देवी बातों करे कि एवं करे तरत गुरु भाईओ आखो विषय फेरवी दे अने आवी रीते एमना मन ने आ संसार में जकड़ी राखता एटलू बधु एमनु उच्च अवस्था नु मन तेवा ध्यान सिद्ध स्वामी विवेकानंद अने नानपण में केवा ए तो पहेल नानपण एटले जन्म पहला थी जे ध्यान सिद्ध ध्यान में ऊंडा ध्यान में मग्न नर ऋषि ना अवतार अने पछी ध्यान में बाळपण में रमत रमे छे ध्यान ध्यान नी रमत रमे छे अने बीजा बाळको साथे ध्यान नी रमत रमे बीजा बाळको सांप जीने भागे छे अने सांप चाले छे पण एमने ऊंडा ध्यान में मग्न छे रामकृष्ण देव पासे जाय छे आपणे वात करी पंचवटी नीचे बेठा गिरीशचंद्र घोष पांच मिनट में तकड़ाई गया एटला बधा मच्छरों नो अटैक थई गयो आक्रमण कलकत्ता ना मच्छर हाथी छाप हाथी ब्रांड ए तो तमे जे लोको कलकत्ता गया ने खबर पड़े ए बधाय के छे राजकोट नो मच्छर नो त्रास छे तो पछी जाओ कलकत्ता में खबर पड़े के त्रास कोने कहेवाय मच्छरों नो त्यां कलकत्ता में गंगा नदी ने कांठे पंचवटी त्यारे तो गाढ़ जंगल हतुं आखू ब्लैंकेट बनी गयुं छे पण तेमां स्वामी विवेकानंद ध्यान में मग्न छे एमनुं मन એ ધ્યાનમાં મગ્ન થઈ ગયું છે એવા ધ્યાન મગ્ન રહેવા વાળા અને પછી પણ વચમાં વચમાં ત્યાં સુધી અમેરિકામાં પણ જ્યારે હતા એ દેશમાં કેટલી બધી પ્રવૃત્તિઓની વચ્ચે પણ ટ્રામમાં જાય છે તો ફરી પાછા ધ્યાનમાં એવા મગ્ન થઈ જાય છે કે લાસ્ટ ડેસ્ટિનેશન પહોંચી ગયું જ્યાં ઉતરવું હતું એને બદલે ત્રીજા સ્ટેશનમાં બદલે બદલે છેલ્લું સ્ટેશન આવી ગયું કંડક્ટર કહે છે તમારે જવું છે ક્યાં તો કે મારે ત્યાં જવું તો કે એ તો ક્યારનું વહી ગયું તો કે હવે તો કે હવે આલો પાછા આને આ ટ્રેન પાછી જવાની છે એક કલાક પછી ટ્રામ તો પાછા જાજો પાછા કે હવે પાછા ભૂલતા નહીં તો કે હું તો ભૂલી જઈશ તમે મને બતાવી દેજો ઉતારી દેજો નહીં તો પાછો વળી પાછો ત્રીજી વાર આવવું પડશે તો આવી રીતે એ ટ્રામમાં બેઠા બેઠા પણ ધ્યાન મગ્ન થઈ જાય અને એટલા બધા વિદેહની ભાવના એકવાર લેક્ચરમાં જવાનું છે અમેરિકામાં એક જગ્યાએ લેક્ચરની તૈયારી બધી થઈ ગઈ છે બધું થઈ ગયું બધા લોકો ત્યાં હોલમાં બેઠા છે અને સ્વામી વિવેકાનંદ ત્યાં રૂમમાંથી આવતા નથી જુએ છે તો કેટલી વારથી મોડું થઈ ગયું સ્વામી વિવેકાનંદ જાય છે વળી અરીસા સામે ઉભા રહે છે થોડી વાર અરીસા સામે ઉભા રહ્યા વળી પાછા જાય છે ત્યાં દરવાજા સુધી વળી પાછા આવે છે વળી પાછા અરીસા સામે જુએ છે શિષ્યા જે હતી એમને પેલી અમેરિકન મહિલા હતી એને બહુ આશ્ચર્ય થયું કે સ્વામી વિવેકાનંદ વળી અરીસામાં જોવાની ટેવ ક્યાંથી પડે અને એમને વળી આ બધું મેકઅપનું આટલું બધું ક્યાંથી ભાનતું કોઈ દિવસ મેકઅપમાં માનતો નહોતા કે મેકઅપને